નમસ્તે હરે મળી નમસ્તે નમો નમઃ મારો ગરીબ નો મોગો મહેમાન બાબુ આજ ફળદની ની જગ્યા માથે આજ ગરીબ વસ્તી ને સાંભળી ગયો મારા વાલા ના એ મારી કાળિયા કોઠાના ગાંડા બહારની દેવી કારણ કે કહેવતમાં કીધું છે ને કોઈ કોઈની કેડી કમાણી જાતી નથી જેને જેને દુઃખ જોયા જેને માથે વેલા પડી અને વેળાની મલપા જેથી નાભીના નિહાકા નીકળાશે દેવી આવી ઊભી રહી છે મારા વાલા નાવ્યા મારા બાપા રામની દેવી મારી કાળિયા કોઠાના ગાંડિયા મારી મેલનારી કહેવતમાં કીધું છે ને કે સુખ્યો હોય સુખની વાત જાણે દુખ્યો હોય દુઃખની વાત જાણે દુઃખ તો મારા બાપ રામ માથે પડ્યા હતા મિત્રો કારણ કે દીદી માંગરોની જગ્યા માલિક મારા બાપ રામ ને નો રહ્યો ભાઈ માં ભાવ નો રહી હગાની હગત ની વખત ની માથે ભાઈ અમે વન કેરા પાંદડા આવ્યા વાને વંટો અમારા દેશમાં મલકમાં દુકાર પડ્યો તમારા મલકમાં વરતો આવ્યા બા ક્યારેક મિત્રો ખાલી વરસાદના દુકાન નથી પડતા ક્યારેક ભાઈઓના દુકાન પડી જાય ક્યારેક હગાના દુકાન પડી જાય મારી દેવી મારો દુબળનો તો કોઈ ધડી છે નહીં પણ મારા બાપની જેવી મળે જોજે તું નોધારા મેલતી નહીં અને મારા બાપ રામભાઈ સમય બહુ વીતી ગયો છે ટૂંકામાં વાત કરી માંગરોળની જગ્યા મેલી અને મારા બાપ રામ હાલી નીકળાય છે કુંડલામાં ઉછાળો લઈ મારી માં અમર અને પોતાની પાસે એક નાનું પહું હતું ભાઈ મરી વાસી મુડી મરી વાસી મુડી મરી એની માયા મેલતી લે મારે માયા નથી જોતી ધન નથી જોતી પણ અમારો કાસો નિભાડો મરી દેવી અમારો કાસો નિભાડો એને બેડાવા દીધી નહીં મરી દેવી મારો બાપ રામની દેવી પડે મારે માયા નથી જોતો ને કદાચ ભાઈઓ ભાઈ પંજોત કરી છે ને કે બાપના દીકરાઓ તમારે જોઈ મારો બાપ રામ માંગરોની જગ્યા મેલી હાલતા હાલતા મરી દેવી
મારી મજદીરી મારે ક્યાંથી રાખની રાવું આલી નીકળો મારો બાપ રામજી ગાય મેલી મારો બાપ રામ હાલી નીકળો ભાઈ હાલતા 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 જ્યાં હું રાત થાય ને ભાઈ મારો બાપ રામ મનમાં દેવી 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 કરે ભાઈ કારણ કે જેને જેને ધર્મનો આશરો લીધો છે દેવીએ કોઈ એને વેગડા મહિલા નથી પણ એના હમો શ્વાસો મારા બાપ રામ મારી માં અમાર ભાઈ મદરી રાત થાય ને કોઈ નો ભૂઈ ગયું એ વખતની માથે મારો બાપ રામ આખની મલપા દડ દડ આમણા લેતા હોય મારી કારણ કે કુંજડી હોય ને ભાઈ પોતાના બસલા 8-8 મહિના પેટની મલપા મેલી વહી જાય પણ જે 8 મહિનાની હેલી મંડાઈ મરી નાખે એને બસલા હાવરે મારા હસડોરી રામની કુંજડી ભાઈ આપણી જે દેવી છે ને ભાઈ એને કોઈ દી માયા નથી થઈ કદાચ તમે લાખો ગુના કરી નાખ્યા હોય અને આંખની મલીપા દડ દડ આહુડા પડીને મારા બાપ રામની દેવી મળે જગતમાં મારું કોઈ નથી અને આવી ઊભી છે કે બેટા હોશિયારા આહુડા પડમાં જગત માયા મેલી દે પણ તારા જાયલા બાવડા મેલું ને મને રામની દેવીને ખોટ લાગે હો વાત કરી માંગરોળ થી કેમ કહેવાય કે માટલી મારી માટલી ના ઠેકાની મારો બાપ મજરી રાત થાય ને ભાઈ હાલતા હાલતા દેવીનો એક માથે બસતો હોય છે અને 2-5 ગાવડા હતા પણ ક્યાં જાય ભાઈ રાખની રાવું ગરીબની ફરિયાદ કોણ સાંભળે માંગરોળ થી માટલી માટલી થી એમ કહેવાય કે તારા આવ્યા હાલતા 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 મારા બાપ રામ ને ઓળખો આવે મળે ક્યાંક ઠીકના ઠેકાણે નાખ્યું શું કામ જગત ની મલપા રખડાવે ભટકતા રાખતી મારી દેવી મળે ક્યાંક ઠીકના ઠેકાણે નાખ્યું પણ ધર્મ એમને ન મળે ભાઈ કહેવતમાં કીધું છે ને કે ભૂખા રાખવું ભોય હુડાવું તમની ઉતારું ખાલ કોઈ મારું નામ ન છોડે પછી તને ન્યાલ કરવું હે એમને ધર્મ નથી મળતું આ મારા બાપ રામનાજી ગામડા ગવાય છે દેવી યારે એમને નથી ગવાતા મારી નાય એની માથે ઘણવીત છે ઘણા પડ્યા ઘા જેને જેને ઘા સહન કર્યા દેવી ત્યાં આવે કે હાલ હાલ મારા રામ તારા ભેગી છું પણ મારા હામો શ્વાસો રાખજે બેટા જગતની મલપા એકથી મારી હારે તારા ગામડા નો ગવડાવું ને પણ રામની દેવીને ખોટ લાગે હો અને ઈટારાથી હાલતા હાલતા ભાઈ મારી તરગરી ના નવરંગા માંડ તરગરી દેવી નો નવરંગો માંડવો નાખ્યો ને હાલતા હાલતા છેલ્લે બહુ ગઈ ને થોડી રહ્યો જી ભાઈ મારા બાપ રામ નો દેહ થાકી ગયો હતો મારી માં અમર એમ કહેવાય કે લે મારું પાછળ ગુગળ નો ગાંઠિયો ટેલ નો ત્રસકો કોબની જગ્યા માથે જમાડ્યો છે મારા બાપ રામે ભાઈ કોઈ નતું નમરે હગા નમરે ભાઈ મારી દેવી મારા બાપ રામ કોઈ ન મળે તને કોઈ દી દયા નો આવી તને કોઈ દી નબરું પાડ્યું આય બરું નહીં
મારા રામ ઓરતો ઘરમાં અને એ જગ્યાની માલિકા બોલી માંડી છે કે હાલ હાલ હળદરની જગ્યા માથે અને બેટા કદાચ ગરવા જેવું ધામ નો રસાવી દઉં રામની દેવીને ખોટ લાગે દેવી આવી વાતું માંડી ગઈ હાલ ને મારા રામ હાલ હાલ મારા દીકરા તારી દેવી તને તેડવા આવી હાલ હળદરની જગ્યા માથે અને એક વખત મારા રામની વીડો વસ્તી નો વધારી દઉં પણ રામની દેવીને ખોટ લાગે ભાઈ અને હાલી નીકળ્યા હો ભાઈ અહીંયા જે આવ્યા ને કારણ કે જેને દુઃખ જોયું હોય ગરીબાઈ જોયું હોય એને કોઈથી સુખનું સપનું ન આવ્યું અહીંયા જે આમ જોયું તો રાજનું રજવાડું હતું લક્ષ્મીભાઈ ગમે એમ તો આપણું નીચું ઓઢું રાજનું રજવાડું જોયું ને અમર માને વાત કરે મારા બાપ અમર આપણી દેવી શું કરવા બેઠું આમ તો જો આ રાજનું રજવાડું અમર કેમ જીવાય અરે ભલા મણા તારી દેવી બોલી છે તું વિશ્વાસ રાખ મારી ઈ માવડીઓ હતી કે કદાચ તારી દેવી કહેતી હોય અને આ જગ્યા માથે ભલામણા તું બીવે કદાચ મારી તો નહીં નાખે પણ મારી નાખે ને તારી દેવીએ કીધું તો મરી જવાય આ મારી માં અમર બોલી કહેવતમાં કીધું છે ને કે પતિ પત્ની એક મતા તો સ્વર્ગાપુરીમાં સત્સંગ ગાડાનું પૈડું હોય એક નાનું ને એક મોટું હોય ને તો મુકામે ન પહોંચે બે હરખા પડ્યા મારી માં અમરની ભક્તિ એવી હતી ભાઈ દેવી હારે એના નામ લેવાય છે અને અહીંયા રાજનું રજવાડું જોયું મારો બાપ રામ મનોમન વિચાર કરે કે અહીંયા કોક ની કણ ઘટે પણ કાંઈ વાંધો નહીં મારી દેવી બોલી આ જગ્યાની માલિપા દીધી અઢી એટલું મંડાણ મનમાં ઓરતો કરે કે મળે જોજે હો મારી સેલી વેડાસ ક્યાં જાવ જગતની માલિપા ઢીલા કરાવતી નહીં હો આ રાજનું રજવાડું ધ્રોલ ઠાકોર રાજ કરતા મળી નહીં ગામમાં તો રેવાય નહીં ગામના પસવાડે સાજલ સુકલું વાય મારી માં અમર મારો બાપ રામ 7 વર્ષનો દાદો રૂડદાસ આવા કામ ધંધા પેલા કાંઈ નતા ભાઈ સિમની માલિપા જઈ દાતણ વાટી આવે ને ગામમાં ના મરવાલા નાય વિહામા મરી મરવાલા નો નામો મટતી મરા બાપની અને ટૂંકામાં વાત કરી 2, 5, 15 દી થયા રાજની માલિપા ખબર પડી ગામના માણસો વાત કરી કે બાપુ તમને ખબર છે કે ના ભાઈ આપણા ગામને પાદરે કાળીવેલ વાઘરીનો દીકરો આવ્યો પણ બીજું તો બધું ઠીક પણ એની પાસે જે ગાયો રહી ને રાજની માલિપા શોભે એવી 4 ગાયો હોય બાપુ એ રાજની માલિપા હોય ને રાજ શોભે હો એક કેતા 51 હાજર છે રાજની માલિપા હુકમ છૂટો કે જાઓ રામજી વાઘરી નહીં રાખનું રતન હતું હો ભાઈ જે ગાયું હતી મારા બાપનો જીવ હતો રામ કારણ કે જે ગાયું હતી એના જે દૂધ હતા દૂધમાંથી મરોવી અને માખણના ઘી થાય એ ઘી મારી પાવાની દેવીના દિવેલના હતા હો મારી પાવાની દેવીનું દિવેલ મારા હસડોની પાવાની દેવીનું દિવેલ હતું અહીંયા રામ સાપડે આવી વાત કરી સાજલ સાપડે કે રામ બાપા રાજની માલિપા બોલાવ્યા રાજનું નામ પડે ને મારા બાપ રામની જાંગ ધ્રુજવા માંડી અરે રાજના તેડા આવ્યા જોજે હો છેતરતી નહીં અમારું કોયન વરે આવરી દેવી મારી અમારું કોઈ નથી હો જગ્યાની માલિપા વધેની માલિપા આવે લૂંટાવતી ને
અમારો બાપ રામ જે કાળિયા કોઠાની માલિક આ જ કોઠો હયાતમાં છે મારી આ કોઈ દંત કથા નથી કે હાથ કોઈ બનાવેલી વાર્તા નથી આના સાક્ષી પૂરે છે ઇતિહાસ પડ્યા છે જ્યાં રાજમાં હાજર થાય કે રામજી ની વાત સાંભળી તું આ હડપદરમાં રહેવા આવ્યો છે હા બાપુ તમે કહેતા હોય ને તો હડપદરમાં રહું તમારા જે કાંઈ કરવેરા હોય પેલા કરવેરા આવતા 50 પૈસા રૂપિયો જે કાંઈ બાપુ હું ભરીશ ના રામજી કરવેરો નથી જોતો પણ મેં સાંભળ્યું છે તારી પાસે ગાયું છે ગાયનું નામ પડી મારા બાપ રામ ને દીવી માથે ઓરતો આવ્યો મળે મારું રાખનું રતન મારું રાખનું રતન વજી દેવી મેં કોઈ દી માયા માંગી નથી કોઈ દી ધન માંગ્યું નથી મળે આ તો મારો કાસો નિભાડો છે જોજો લૂંટાવતી નહીં મળે અમારો લાઈવરા ચેતરા વાળો ઘેરો છે લૂંટાવતી નહીં બાપુ કહેતા હોય ને તો તમારી નવાઈ મેલી વિયો જાવ અને કહેતા હોય ને તો મારો જીવ આપી દો પણ મારી ગાયું ન ભાઈ હો બાપુ કારણ કે ગાયું રે ને મારી દેવીનું દિવેલ આટલું જ્યાં વાત કાંઈ વાંધો નહીં રામજી રાજમાં ના પાડી છે રે તું તારે અને મારો બાપ રામ જ્યાં પાછું ફરે ન ફરે રાજની માલી પાસે હુકમ આવી ગયો કે જેથી આ રામજી વાઘરી ગુનામાં આવે ને કાળિયા કોઠાની માલપા પૂરી દેજો અને મીણના પાયલા જે કોયડા રહ્યા ને એનાથી માર મેલજો જાવ મારો રાજનો હુકમ છે રાજની માલિપા હુકમ પૂરી ગયો કે રામજી વાઘરી સીધી ગુનામાં આવે ને કાળિયા કોઠાની માલિપા પૂરી દઈ ગયો અને સમયને જાતા વાર લાગે નહીં કહેવતમાં કીધું છે કર્મે લેખા કીર્તાળ સટીના સુકે નહીં હુનર કરો હજાર આખીરે આડા ફરે માથે લખી છે આ ધર્મને રાવ રસો હોય છે ને મરી નાખે મારા બાપ રામને અહીંયા તો ખબર નહીં સાજલ ઝૂપડે આવે મારી મા અમરને વાત કે અમર રાજમાં આવ્યા તો છે જે નો માંગવાનું હતું ને માંગ્યું આપણી ગાયુજી છે એની માંગણી કરી મારી મામર ને દળ દળ આંખના વહી જાય મારી નાચ કા મળે લૂંટાવતી ને હો વધે હની ઘડીયું માં લૂંટાવતી નહીં મરી દેવી આ વધે ની ઘડીયું છે નથી મારે ભાઈઓ નથી હગા નથી કટમ ના જીગાની મલપા મળે લૂંટાવતી ને દાય દુશ્મન ને રાજી નો કરતી હો માંથી સમયને જાતા વાર લાગે નહીં મરી 2, 5, 15 દિનો સમય ગયો અને બહેનું એવું જે સાયસ લેવાનું વરોયું આવે એ વરોયું ભાંગી ગયું મારા બાપ રામ ને વાત કરી કે સાંભળો આપણે જી સાયસ લેવાનું વરોયું છે એ ભાંગી ગયું છે જાઓ ને એક લાકડું લઈ આવો એ લાકડું લઈ આવો અને એનું વરોયું બનાવો કારણ કે જો માખણ વરવશું નહીં ને તો દેવીના દિવેલ નહીં છે આહા આ ભાવ દેવી હામો મરી નથી આપણા જે વડવા છે એ કોઈ માયા હાટું નથી રોયા ધન હાટું નથી રોયા જેને દેવી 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 કરી પોતાના દેહ ત્યાગ
ધર્મ હારે એના નામ રે છે મારો બાપ રામ હાલતા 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 આ ફૂલવાડીની જગ્યામાં જે હમણાં સુધી વનરાજ જે વડલો હતો એ હતો એ વડવાઈમાંથી વડવાઈ કાપી એક ઘા બે ઘા જે લાકડાના એક ઠૂઠા હાટો આમ તો જોવો મારી નાચ એ ગુનો કર્યો હોય સજા થાય ને એનું દુઃખ ન થાય વગર વાકઈ હેરું મનાળું છે ને આને કોઈ સહન નથી કર્યું લાકડાનું ઠૂઠું કાપી વડવાઈ માંથી રાજના માણસો જે સાડિયા હતા ને નજર ભાડી ગયા આજ રામજી ગુનામાં આવ્યો છે રાજની માલી પાસે વાત કરી આપણા ગામનો ઓલો રામજી રામજી આજ ગુનામાં આવ્યો મારી નાત રી બાપુ આપણી જે ફૂલવાડી રહી ને એ ફૂલવાડીની માલિપાથી લાકડું કાપ્યું ગુનો તો જોવો મળે કહેવતમાં કીધું ને કે સપતીના છોડને કોઈથી ફાંસીની સજા ન હોય પણ જેથી રાવા જાગે ને જેથી મેખા જાગે ને તેથી આ દેવી જાગી ગઈ છે મારી વસ્તી માથે કોઈ દુબરી દેખી કોઈ હેરું માંડે અને કોઈ રાવા હોય ને ભોની માલિપા ભડારી ન દઉં રામની દેવીને ખોટ લાગે બધી માંથી રાજમાં હુકમ છૂટો કે જાઓ હાથમાં હાથ કડી અને પગની માલિપા હડબેડી બાંધી ગયો અને કોઠાની માલિપા જઈ મીરના પાયલા જે કોયડા છે એનાથી માર મેલો બાપ રામને લઈ હાલતા છે ક્યાં જાવું કોઈ ન મળે કોણ છોડાવે મારો વગર નાણાનો વકીલ બને કોણ મળે અને બાપ રામ જ્યાં કાળ્યા કોઠાની માલિપા લઈ જાય ને અહીંયા મારી માં અમર ઝૂંપડે વાત કરે કે હજી નો આવ્યા ક્યાં જાવું મારો બાપ રામ રોવે મારા બસલા છે ને ઝૂંપડે મારી વાટ જોતાય છે બાપુ કહેતા હોય ને હું એક વાત કરતો ખાલી મારા દીકરાને ભલામણ કરતો આવું મારી નાચ જેને જેને હેરું માંડ્યું છે એ પાછા નથી વૈરા બાપુ કહેતા હોય ને તો તમારી નવાઈ મેલી વિયો જાવ પણ રેવા દો આ મારો લાઈવ રાત તેરા વાળો કેરો કેતા હોય તો મેં વધે બની જાય ભાઈ મહિના નહીં મધરી રાતનો સમય થયો અહીં અમરમાને વાત કરી કે અમરમાં તમને કઈ ખબર છે દાદા રામને તો કાળિયા કોઠાની માલિપા પૂરી દીધા છે આ અમારો બાપ ગુરદાસ 7 વર્ષનો હો ભાઈ ઓછી મૂડી કેને કહેવાય ભાઈ માયા ઓછી હોય મારા બાપ રામનો એક છોડો જેનું નામ ગુરદાસ લૂંટાવા બેઠી મારી માં અમર છે ને ભાઈ કાળા વિલાપ કરવા માંડી અને પોતાના કેસ હતા ને છૂટા મેલી મારી માય માર રોવે મરી દીવી મને લાગ રાત કેતરા વાળો કેરો રે દુબર દેખી હેરું માંડ્યું આજે જમવા દેવી ઉતરી છે ને મારી નાચ વસ્તી માથે ગરીબ દેખી હેરું માંડ્યું આ એનો કણકો છે આ એની કમાઈ છે કારણ કે
દીધી આ નરેશભાઈ સાક્ષી બેઠા મારી નાય તાથી બીજા તમે ક્યાં દેવી જોવા જાઓ દેવી કોઈ નજરે જોઈ નથી પણ આ નરેશ બધેની ઘડીઓ માથે એકલ દેખી હેરું માંડ્યું મને બધેની ઘડીમાં લૂંટાવતી ને મને નરેશ મારા ઝીણા ઝીણા પૌડા મારી ઘરે રાહ જોવે છે ક્યાં જાવ આયા પોતાની જે કડોયું હતી ને દીકરીઓ હતી મઢડે આવી મારી નાય કડોયું હતી ને મારી માવડીઓ હતી ને મઢે આવી તાવ નાખી ગયો મળે બસ ને ખારાનો હતોરો કરી વઈ ગઈ તારી વસ્તી માથે હેરું માયનું આમ તો જો મળે ક્યાં વઈ ગઈ મરી ખારાનો હથવારો કરી વઈ ગઈ રેવા દે બધેની માલિકા તારી વસ્તી લૂંટાઈશ ક્યાં વઈ ગઈ મળે માયા મળે નો મળે અમારા કર્મની વાત પણ આજ તારી વસ્તી માથે દુબર દેખી વાત માંડે અને આ પૌડાના કે વાવડ નો જડે ક્યાં વઈ ગઈ આયુ નાખ મારો લાયવરા ગઈ કાલનો દાખલો છે કોઈ આ જુગ નથી વ્યા અને માં નરેશિયો રોતો હતો ને મારી પાવાની દેવી મારી માં બી હોત મારી માં હકાત હાથમાં ખાંડુ કુપર રે હાલતી થઈ તમારા નરેશિયા બેટા તારી હામું હેરું માંડ્યું છે એ મને રામની દેવીને હારું ન લાગે અને બેટા કદાચ મારી વસ્તી માથે દુબર દેખી હેરું માંડ્યું અને હેરું અજાણ જવા દો અને કદાચ રાજા હોય રજવાડા હોય કોઈ મેઠા હોય અને બેટા જે મેડી હોય ને મહાન ન કરું ને મને રામ દેવી કોઈ લાગે જગાની માલપા હાપથી થઈને કીધું કે મારા દુબર દેખી હેરું માંડું હું રામની દેવી સાવ તારા ડગલે પગલે હગડ નો લઉં ને મને રામની દેવી ને મને ખોટ લાગે હો કીધું છે ને કે હારાની ગાદી તો હવે બે પણ મારી ભાંગલની ગાડી કોણ બે અરે બેટા હું પાવાની દેવી ઉભીઓ થકત મારી વસ્તીને કદાચ દુબે વેરા આવી જાય અને કોઈ માથા વગરના મેઠા જાગી જાય એટલે જેથી એને જગતની માલ પાસે એવા દઉં ને તમને રામની દેવીને ખોટ લાગે બની નાય કહેવાનો મતલબ એ કે તઈ ધર્મ કામ કરતું તેમ નહીં આજે કરે છે પણ એના હામો શ્વાસ ન હોવો જોઈએ આ ધર્મ તો ઈ છે પણ કનેક મનખામાં ફેર પડી જાય છે કદાચ એની હામો શ્વાસ રાખો જગતને દુઃખની ખબર હોય કે ન હોય મંડળે જે આહુણા પાડ્યા હોય ને કે મળે મારા દુઃખની તને ક્યાં ખબર નથી અમે હમણાં વાત સાંભળી તમારા જે સુરેશભાઈ ને મેં પઢિયા કેમ ન દેખાતા પણ એને એવો શ્વાસ ધર્મ સામું રાખ્યો મરી નાખ્યો તમારો જે કાકો છે મળે ભેદ નો પાસો રાખ્યો છે તને કાઈ નો થાય હે આઠ ની જડું મરી જાય મારા બાપ રામની દેવી તને કાઈ નો થાય
રોતા રાખતી નહીં, રોતા રાખતી નહીં. પરવીણભાઈ મળે તારે ખજાને ક્યાં ખોટ? રેવા દે જગત ના મેણા ખવડાવતી નહીં વરી. મળે કાલ હવારે જગત મેણા માડે આની પાસે ક્યાં દેવી? રેવા દે તારા ઓસિયારા રાખજે, આ જગત ના ઓસિયારા રાખતી. બરે મારી નાય અમારા સુરેશભાઈ કે મારા કાકાના ઘરે જેથી સારું થાય તેથી મારી દેવીના મઢડે મારે ધૂણું છે. આ દેવી હામો શ્વાસો કહેવાય મારી નાય. અને સાંભળે હો કે બેટા મારા હામો ભાવ રાખો મારી વસ્તુ. અને એક માણાના મણકીલા બની મને પાવાની દેવી મને વિહોત મને હકતને હાથ કરો. અને બેટા કદાચ ભવે ભવની ભૂખ હોય અને કદાચ માંજિયા મેળા હોય, હાથ ભવના માંજિયા મેળા હોય, કદાચ વજાતાના લેખમાં લેખ નો મારું મેં રામની દેવીને ખોટ લાગ્યો. આવા તો અનેક કામ કર્યા છે. અને મારા બાપ રામને કાળિયા કોઠાની માલપા પૂરો મારી માં અમર આ ધૂળિયા રમણ કરવા માંડી કે મળી બસ ને માયા મેલી દીધી ને. મારા બાપ 7 વર્ષનો રૂડદાસ હતો ને, થાંભલી પકડી રોતો તો મારી નાચ. મારા બાપ ને ક્યાં લઈ ગયા, મારા બાપ ને ક્યાં લઈ ગયા? હાલ મળે મારા બાપ પાસે જવું છે. હાલ મળે ત્યાં નો જવાય બેટા, રાજની માલપા તારા રામને પૂરી દીધો. મેં સુખ જોયા નથી. મારો બાપ રૂડદાસ વાત કરે છે હાથ કે મળે મેં કોઈ દી મારા બાપ પાસે રૂપિયા નથી માંગ્યા, કારણ કે એક તો ગરીબમાં ગરીબાઈ. મારો બાપ 7 વર્ષનો રૂડદાસ રોવે છે. આઈલે ને મારા બાપ પાસે આઈલે કેમ જાવું મને દીકરા લેવા દે. રાખની રાવું ગરીબની ફરિયાદ કોણ સાંભળે? પણ આ એક ધર્મ છે ને, આપણી હાથી મૂડી છે. કદાચ રાવા હોય મેખા હોય લેખની માલપા મેખ મારનારી મારી આ દેવી છે. મારી માં અમાર રોવે ને માં મારો બાપ રામ રોતો હતો.
મોગરાય રાજાએ જેથી ઓળખાણ દેવીની નથી રાખી અને પાવાની દેવી જેથી હેમાડે આઈ લીધી તેથી હોમીડાએ રાગ કર્યો હતો. કારણ કે કહેવતમાં કીધું છે વાલા હતા ઈ વધે ગયા દાયાના ભેડા દુકાર, હંસલા હતા ઈ વયા ગયા એના પગલા રહ્યા મરી નાય. અને જેમ હોમીડાને કીધું હતું કે આ દેવીને પાછી વાય રાગ અને વિરાગ અને નાભીના નેહકા હામ ને દેવી માં છે ને એનાથી દુઃખ દીકરાનું જોવાય એનું પહોળું રોતું હોય એનાથી નો દીખું જાય મરી નાય. માં કોઠાની માલિપા મારો બાપ રામ રધન કરે છે પણ સોવીડાએ જેમ વિરાગ કર્યો તો એમ કર્યો મારો દોઈલી વેડાનો ભાગ્યો મારા બાપા રામની દીવીએ તમારી નાયદામાં બધા સુખ્યા ન હોય. માણાને ઘણી પ્રકારના દુઃખ પણ દુઃખ તો ભાંગનારી મારી દેવી છે. જગત આવે કે નો આવે જેદી જેદી આની હામો શ્વાસો રાખ્યો છે વેડા પડી કે બેટા જગત આવે છે કોઈ નો આવે કે લે લે મારા હામો ભાવ રાખ અને મારા સીતરાલા સિલે હાયલો આય બેટા. કદાચ જગતની મલપા આંખો પડવા દઉં ને રામની દેવીને ખોટ લાગે. મારા બાપ રામે હાથ પાડ્યો આયા મરીમાં અમર નો રહે. ટૂંકામાં વાત કરી મિત્રો ખાંડુ ખપર હાથ લઈ અને હાબતી થઈ મધરી રાજા મારો બાપ રામ રોતો હતો ને આવી એને ઊભી રહી કે બેટા તારી માથે હેરું માંડ્યું છે, તારી માથે નથી મારી રામની દેવી માથે હેરું છે. કોઈ દુબર દેખી કોઈ હેરું માંડે અને હેરું અજાણ જવા દઉં રામની દેવીને ખોટ લાગે છે. સવારનો દી ઉગે સમકી વાસડે અને રાતની માલપા ગાંડીઓ માર નો મેલું ને મરી નાય. મને રામની દેવીને ખોટ લાગે જા.
માં રાણીઓ ધૂણાવું બેટા રાજની માલપા ગાંડીઓ માર નો મેલું ને મને રામની દેવીને ખોટ લાગે અને આ જગ્યાની માલપા કદાચ બેટા કોઈ રાવા જાગે મારી વસ્તી માથે કોઈ હેરું માંડે હેરું અજાણું જવા દઉં મને રામની દેવીને ખોટ લાગે કદાચ રાતનું રજવાડું જો હું ન કરું ને મને રામની દેવીને ખોટ લાગે મારી માં હકતડી પૂજાય છે અમારા હકેડા ગુણમાં હકતડી પૂજાય છે પણ અમુક ટાણે મારી નાય ધર્મની કીધી નો કરે ને દુખી થાય હો મને દેવીની ના હોય કે રહેવા દે મારી વસ્તી આનો અને કીધી નો કરે ને તો એ દુખી થાય મારો બાપ રામ વગડાની મલબા ગયો સીધા કઈનું એવું દી આદમી મેર બેઠો અને મેર બેઠો એમ કેવાય ખાત નારે ઘરે મારા બાપ ભગવાન ને હો મારા બાપ ભગવાન ની ભગરિયું લટુ ની રમનારી રમનારી મારા બાપ ભગવાન ની હાથ નારે મારા બાપ ભગવાન ને ગઈરા પોતાની માલપા ભાથાની માલપા હાથ તીર હતા એક મારે બે મારે હાથે હાથ તીર હતા ને મારી નાર પૂરા થઈ ગયા પણ એક નાર મરે નહીં કારણ કે મારી હકતડીને પૂજાવું હોય છે ને કુળની માલપા અને તઈ વન વગડ્યા મારા બાપ ભગવાને હાથ કર્યો કે કોઈ આ વન વગડાની માલપા મને દેવી બસાવે ને અરે દેવી હરેના પૂજામાં કરું અને આવી ઊભી રહી તારા ભાથાની માલિપા જો અને હાથ તીર ફૂટી ગયા છે ને બેટા પણ હજી નજર નાખ ભાથાની માલિપા એક ભાંગલું તીર પડ્યું છે અણી વગરનું ભાલા વગરનું એક તીર પડ્યું છે અને બેટા ઈ તારા ભાથામાંથી જે તીર રહ્યું લઈને અને માર અને એક નારે એક તીર જોઈ પણ હાથ નાર છે ને ભાંગલ તીરે જો હાથ નાર ન લીધું તો હું ભવાનની દેવી નથી પાછી દેવી જેને દેવી હામો શ્વાસો હોય ને એ દેવી દેવી જ કરે એને દેવી સિવાય કઈ પૂજે નહીં એટલે આ બે કડી લઈ લે દેવી વિનાની મારી ભૂખ ન ભાગે
ભાઈ વડલાનો ભાવ છે. ઓકે ઓકે વડલો લઈ લો. વડલો